આસપાસમાં આજે આપણે 23મો પાઠ અમે ગુજરાતી ભણવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો પાઠ સમજવાની શરૂઆત કરીએ. પાઠ 23 અમે ગુજરાતી. ક્રિકેટના મેદાનમાં સૌ મિત્રો એકઠા થયા, પરંતુ આજે ભવ્ય રમવા આવ્યો ન હોય બધા તેના ઘરે તેને બોલાવવા ગયા. બેલ વગાડતા જ ભવ્યની મમ્મીએ બારણું ખોલી સૌને અંદર બોલાવ્યા. અંદર પહોંચતાની સાથે જ સૌના કાન પર ભવ્ય અને તેની બહેન મૈત્રીનો અવાજ સંભળાયો. હવે જો મિત્રો, તમારે જેવા નાના નાના બાળકો છે બરાબર, તે બધા કઈ રમત રમવા માટે એકઠા થયા હતા? ક્રિકેટ રમવા માટે મેદાનમાં એકઠા થયા હતા. પરંતુ ભવ્ય નામનો છોકરો છે તે રમવા હજી આવ્યો ન હતો, એટલે બધા મિત્રો છે તે ભવ્યના ઘરે જાય છે. ત્યાં ભવ્યની મમ્મી છે તે બારણું ખોલે છે અને બધાને અંદર બોલાવે છે. બધા જેવા અંદર પહોંચે છે કે તેઓ ભવ્ય અને તેની બહેન મૈત્રીનો અવાજ સાંભળે છે. તેઓ બંને શું કરી રહ્યા હતા? તેઓ ગીત ગાઈ રહ્યા હતા. ભવ્યની મમ્મીએ સૌને ઈશારાથી શાંતિથી બેસવા કહ્યું. ગીતના શબ્દો હતા. તો મિત્રો, આજે ગીતના શબ્દો છે તેનું આપણે પઠન કરીશું, અને પઠન પૂરું થાય પછી આપણે ગીત જે છે તે સાંભળીશું. તો ચાલો મિત્રો ગીતનું પઠન કરીએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. દીપે અરુણ પ્રભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશશે ઝળહળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. તું ભણવ ભણવ નિજ સંતતી, સહુને પ્રેમ ભક્તિની રીત. ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂર્વમાં કાળી માત, છે દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. ને સો એ પશ્ચિમ કેરા દેવ છે, સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ, વળી જોયા સુભટના જુદ્ર રમણને રત્નાકર સાગર. પર્વત પરથી વીર પૂર્વજો દે આશિષ જય કર, સંપે સોહે સૌજાત, જય જય ગરવી ગુજરાત. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસિંહ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. જન ઘૂમે નર્મદા સાધ, જય જય ગરવી ગુજરાત. આ જે કવિતા છે તે કવિ નર્મદ દ્વારા લખાયેલી છે. તો ચાલો મિત્રો, આ કવિતાના શબ્દો આપણે વાંચ્યા છે, હવે આપણે કવિતા છે તે સાંભળીએ. હે આજ બાપુની પુણ્યભૂમિ પર, આજ બાપુની પુણ્યભૂમિ પર ઉગ્યું પ્રભાત. જય ગુજરાત, જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત. જય ગુજરાત.
ગુજરાત તને વંદન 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 ગુજરાત તને વંદન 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 ગુજરાત તને વંદન વંદન ગુજરાત તને વંદન ધ્વજ પ્રકાશશે જળળ કસુંબી પ્રેમ શૌર્ય ગુજરાત.
કવિતા સાંભળ્યા બાદ હવે આપણે શબ્દો સમજીએ કે અહીં કયા રાજ્યની છે તેનું ગુણગાન ગાવામાં આવ્યું છે. તો તમે સૌ આ કવિતામાં સમજી રહ્યા છો કે આપણા ગુજરાત રાજ્યની વાત કરવામાં આવેલી છે. દીપે અરુણો પ્રભાત જય જય ગરવી ગુજરાત, કે સરસ મજાની સવાર છે બરાબર, જેનેથી દીપે એટલે કે શોભે છે એવી અમારી એવું અમારું ગુજરાત. ધ્વજ પ્રકાશ છે ઝળહળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિ રીત. એટલે ગુજરાત છે બરાબર, તો એ સહુને શું શીખવે છે? તો કે ભણવ ભણવ નિજ સંતતિ સહુને, પોતાની સંતતિ માનીને સૌને શું શીખવે છે? તો કે પ્રેમ ભક્તિની રીત શીખવે છે. આ ઉપરાંત પ્રકાશ કેવો ઝળહળી રહ્યો છે? તો કે કસુમી રૂપી, પ્રેમ અને શૌર્ય રૂપી. ઊંચી તુજ સુંદર જાત જય જય ગરવી ગુજરાત, તો એની જાત કેવી છે? તો કે ઊંચી છે સાથે સાથે સુંદર પણ છે. ઉત્તરમાં અંબા માત, આપણે સૌ જાણીએ છીએ કે આપણા ગુજરાતનો જે નકશો છે એમાં જોઈએ તો ઉત્તર દિશામાં અંબા માતાનું, અંબાજી માતાનું મંદિર આવેલું છે. પૂર્વમાં કાળી માત, એટલે પૂર્વ દિશામાં કયા માતાજી? જો કે કાળકા માતાનું મંદિર આવેલું છે પંચમહાલમાં. ઉત્તરમાં અંબા માત બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. છે દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ, અને દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ, અને સોમનાથ અને દ્વારકેશ તે કઈ દિશામાં આવેલા છે? તો કે પશ્ચિમ દિશામાં સોમનાથ અને દ્વારકેશ એ મંદિર આવેલા છે, જે સહાયમાં સાક્ષાત એટલે કે આ ત્યાં જે દેવ આવેલા છે સોમનાથમાં સોમૈયા દાદા શંકર ભગવાન, અને દ્વારકેશમાં દ્વારકાધીશ કાળિયા ઠાકર બરાબર, તો એ દેવો જે છે તે અમારી સહાય કરવા માટે સાક્ષાત આવેલા છે એવી અમારું ગુજરાત. એટલે કહ્યું છે કે જય જય ગરવી ગુજરાત. આવી રીતે આપણે ત્રણેય દિશાની વાત કરી કે ત્રણેય દિશાની અંદર શું, તો કે દેવી દેવતાઓ આવેલા છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો નદીની વાત કરી છે. નદી તાપી નર્મદા જોઈ, તાપી નદી જ હોય, નર્મદા નદી આપણા ગુજરાતમાંથી વહે છે. મહીને પણ બીજી જ હોય, ને આ સિવાય મહી નદી પણ વહે છે. તમે સૌ જાણો છો કે તાપી નદી પરથી તાપી જિલ્લો બનાવવામાં આવેલો છે, નર્મદા નદી પરથી નર્મદા જિલ્લો બનાવવામાં આવેલો છે, અને મહી નદી પરથી મહીસાગર જિલ્લો બનાવવામાં આવેલો છે. તો આવી રીતે આપણે જોઈ શકીએ કે આપણી ગુજરાતમાં આવી મોટી મોટી નદીઓ પણ વહે છે. વળી જોયા સુભટના જુદ્ર રમણ ને રત્નાકર સાગર, તો આ સાગરની વાત કરી છે. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જય કર, એટલે શું કહ્યું છે કે પર્વત પરથી વીર પૂર્વજો, જે અમારા જે વીર પૂર્વજો થઈ ગયા છે અમારા ગુજરાતની અંદર, એની પણ આપણે વાત કરીશું કે સિદ્ધરાજ જયસિંહ છે, કુમારપાળ છે, આધા વીર પૂર્વજો અમારા થઈ ગયા છે જે અમને આશીષ આપે છે. આશીષ એટલે કે આશીર્વાદ આપે છે. સંપે સોહે સૌ જાત, સૌ જાત એટલે કઈ કઈ? તો કે આપણા ગુજરાતની અંદર ઘણી બધી જાતો આવેલી છે બરાબર, હાલારમાં, ગોહિલવાડમાં, કચ્છમાં, દરેક જગ્યાએ રહેતા લોકો છે તે કેવી રીતે રહે છે? તો કે સંપીને રહે છે એવું અમારું ગુજરાત છે. એટલા માટે અમે કહી શકીએ કે જય જય ગરવી ગુજરાત, કે જેના ઉપર અમને ગર્વ થાય છે. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસંગ, અણહિલપુર પાટણ જેણે બંધાવ્યું હતું, જેણે બનાવ્યું હતું, એવા સિદ્ધરાજ જયસિંહ, અણહિલવાડ પાટણ જે વનરાજ ચાવડાએ બનાવ્યું હતું એવું અણહિલવાડ પાટણ, ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહ કે જેમણે સોમનાથનો યાત્રા વેરો છે તે બંધ કરાવ્યો હતો એવા સિદ્ધરાજ જયસિંહ, જે સોલંકી વંશમાં થઈ ગયેલા આપણા રાજા, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, એટલે કે આપણા ગુજરાતને માત કહ્યું છે બરાબર, કે આવા સરસ મજાના રાજાઓ છે એ અમારા ગુજરાતમાં થઈ ગયા છે. શુભ શકુન દિવસે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત, એટલે કે શુભ શકુન, હવે સરસ મજાનું શકુન કહીએ ને કે સારા શકુન થાય એમ, તો એવી રીતે શકુનમાં છે એ શોભશે અમારું ગુજરાત. કેમ? તો કે હવે જે રાત છે તે વીતી ગઈ છે, હવે કેવું પ્રભાત ઉગવાનું છે? તો કે અરુણો પ્રભાત ઉગવાનું છે. જનઘૂમે નર્મદા સાત, નર્મદા નદીની પણ વાત કરી છે કે ગુજરાતની અંદર સૌથી મોટી નદી નર્મદા નદી છે, કે જેમાંથી છે તે લોકો છે પોતાના માટે પીવાનું પાણી
એ રીતે મેળવે છે. એની પર મોટો બંધ બાંધવામાં આવેલો છે કે જે સમગ્ર ગુજરાતની જીવાદોરી ગણાય છે. એટલા માટે મિત્રો કહ્યું છે કે જન ભૂમે નર્મદા સાત, જય જય ગરવી ગુજરાત, આવું રંગીલું આવું ગર્વ થાય એવું આપણું ગુજરાત, જેની વાત અહીં કવિ શ્રી નર્મદ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો આજે ગીત પૂરું થયું બરાબર. આવી રીતે જે ભાઈ બહેન છે ભવ્ય અને મૈત્રી આવી રીતે બંને ગીત છે તે પૂરું કરે છે. ગીત પૂરું થતાં જ સૌ મિત્રો તાળીઓ વગાડતા વગાડતા ભવ્યને મળવા તેના રૂમમાં ગયા. ત્યાં ભવ્યની સાથે તેની બહેન મૈત્રી, ભવ્યના કાકા અને મામા બેઠા હતા. ભવ્યના કાકા હાર્મોનિયમ અને મામા તબલા વગાડવામાં નિપુણ હતા. તો મિત્રો આ લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને બીજો લેક્ચર આવે ત્યાંથી આપણે પાઠ છે તે આગળ વધારીશું. અને હા, તમારે હોમવર્કમાં આપણા ગુજરાતનો અહીં જે નકશો આપેલો છે તે તમારે સંપૂર્ણ રીતે જોઈ લેવાનો છે બરાબર. અને આપણા ભાવનગર છે એની આજુબાજુ કયા જિલ્લા આવેલા છે તે તમારે અહીં બાજુમાં જેરબસાગર અહીં આપેલો છે ત્યાં તમારે ભાવનગરની આજુબાજુ આવેલા જિલ્લાના નામની યાદી બનાવી રાખવાની છે જે તમારું હોમવર્ક રહેશે. તો ચાલો મિત્રો આવતા લેક્ચરમાં ફરી મળશું અને પાઠ છે તે આગળ વધારીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.